કે આ કટારીયાની પેઢીની માલપા મારી નાચ બુટિયા કુળ જો તો ખરા કોઈ 5000 વાળો, કોઈ 25000 વાળો, કોઈ 50000 વાળો કલાકાર આવે, પણ મારી નાચ આ કટારીયાની પેઢીની માલપા ખરેખર એક ભાવપૂર્ણ દેવીને આમંત્રણ મળ્યું હોય, અમને આમંત્રણ મળ્યું હોય, મારી નાચ કુટિયા કુળ કલાકારો તો ઘણા ઘણા ગઈ ગયા. વંદે ભારત એક્સપ્રેસ, રાજધાની એક્સપ્રેસ, પણ 4-3 થાય ને તારે લોકલ ગાડીઓ કારખાના તારે એને સિગ્નલ મળે કે હવે જાવ દે, તારા માટે લેન્ડ ક્લિયર છે જા. એટલે મારી નાતા કટારીયાની જગ્યાની માલપા કોઈ કલાકાર બની નહીં, પણ આ રણની દેવી મારી દગાવડીનો ગોળ કંકુ વાળીનો હાયરો છે મારી નાતો. આ જગ્યાની માલપા એક નહીં, બે નહીં, પણ 2-5 દીકરીઓ અમારી. અને આ ભુવા મના ભુવા અમારે આળા બનીનો નાતો, એટલે પ્રસાદ રૂપી એક થોડોક સમય મળ્યો એટલે શાંતિપૂર્વક બધાને સાંભળજો. મધરાત વાંગી જઈ કાબરા સંદરવાનો ભાગો ભીડી હાથમાં ખાંડુડી છરી લઈ 4 ના ટપોરે અત્યારે કામશિયા આરોગવા હાબરી બન્યું હોય મારી રણની દેવી. વસ્તીનો કણકો ખાવા હાવરી બની હોય, ઘણા વર્ષોના વાણા વયા ગયા. લાવો લાવો મારી વસતી આ જગ્યાની માલિકા, એક દી આ જગ્યામાં ખંભાતી તાળા ઉતારું. મારા બાપ દુનિયા, મારા બાપ
ડુબરિયા ખરેખર હારું લગાડવા માટે નથી કહેતો, પણ આ કટારીની પેઢીમાં ગમે તારે ગાવા આવ્યા છે, ઘડી સમય મળ્યો હોય ગામડે ગામડે જ આવી છે, રોજ અમારે ગાવાનું જ હોય છે, પણ આ કટારિયાનો ભાવ જે છે ને ભાઈ, આ વસ્તીનો ભાવ, મારી બહેનો દીકરીઓનો ભાવ, જ્યારે બાપની દેવી ખાવા ઉતરી છે, કોણ માતાજી ખવડાવે એની નો ખબર પડે, કોઈ અજાણ્યો માણસ હોય એને નો ખબર હોય કે કોણ માતાજી ખવડાવે, બધા એક તંબે આ ભાવ, અને જ્યાં ભાવ હોય જ્યાં હક હોય અહીંયા દેવી વાત માંડે મારા બાપ મોટી ગઈ મૂળો વદાડું બનાવી અને મેઘાને બધો સાયો નો બનાવી દઉં બધું મંત્રને લઈને કોણ છોકરી લાગણી કોઈમાં ભાતું આવડી જગ્યાની મહેલમાં મારો બાપ રખો મારી રણની દેવી મારી ઉજળની દેવી કટારીયાની જગ્યાએ આલી નીકળે તો કરે અને તો ભલે ભલે હોકારા દેતી તો પાછી પડી તો તમે રણની દેવીના નામ
કરું તો મને વરદાન ગોબરની દેવીને જગતની માલિકા મારી નાથ ખોટું મારી નાથ મારી નાથ ઓલા કહેવત માલિકા કીધું છે કે દુઃખ વગર દેવી મળે નહીં. દુઃખ વગર હગું મળે નહીં, દુઃખ વગર ભાઈ મળે નહીં, દુઃખ વગર મારી દેવી મળે નહીં. આવડી આ જગ્યાની માલિકા મારા બાપ વરદાન મારા બાપ ગોબરની દેવી આ વસ્તીએ દેવીની ઘણી વાઈટ જોઈ ખંભાતે તાળા ઘણા ઘણા વર્ષોના વાણા વયે જ્યાં તારા જગ્યાની માલિકા મારા બાપ ગોબર વરદાનની દેવી આજ આવા ઉઠી. હા લાવો ચા પાણી આપી દો હું લાવો સ્ટેજ ઉપર મારા બાપ વરદાન મારા બાપ ગોબરની દેવી મારા બાપ ધનિયાની દેવી મારી લણની દશુની સુજલનું કામ છે દેવી નંબર કામ તો માધવરાજ તું ભાંગી
મારી રણની અત્યારે કાબરા સંદર્ભનો ભાથો ભેડી કામશિયા આરોગી ઊભી હોય મારા બાપ ભક્તાંગ મારા બાપ ગોબરની દેવી તને કેળા શું એવી તને ભૂલા જર્યા અત્યારે અમારા પિયાલા પી ઉભી છો મારા બાપ વરદાન ગોમરની દેવી પણ મારી નાથ મારી વસ્તી આવડી જગ્યાની માલપા વાતો માંડું હું રળની દેવી કોઈ મારી વસંતી ઓછી મુડિયા વરતો કરે નબળો નિહાકો તને અળમો લાગે મારા બાપ વરદા કર બાપ ગોબરની દેવી મારા બાપ માથે બસલા લઈ આવડી વસ્તી વિદેની ગાડી ઉડી હાલી નીકળી હોય જ્યારે મારી બહેના હાથમાં કાંડા હોપ્યા હોય મારા બાપ રખાના હાથમાં કાંડા હોપ્યા હોય તેથી મારા બાપ દુનિયાની દેવી મારા બાપ ગોબર મારા બાપ વરદાનની દેવી વાતો માટે મારી વનાજ મારી વસ્તી દસમો વેદ હમદે એને હાલે આ તો મારા બાપ મધરાજ પાંગી મધરાજ પાંગી મારા બાપ ગોબરની દિના સમય પાવન ગગનો નેસો સડાવી કાશી એવું ધામ બનાવી મારા બાપ વરદાન મારા બાપ ગોબરિયા કાશી જેવું ધામ બનાવી આ જગ્યાની માલપા પાવન ગગનો નેસો સડાવી
ભણિયલ મારી નાયત બેઠી છે તારા બધું ઉત્પન્ન થશે ગાવાનું હો બાવ. હા. અમારા બાપુજી કાયમ ગાતા હતા કે સરોવર ઘણા હોય પણ સરોવરના કાંઠે હંસડા નો બેઠા હોય, મહાસાગરનો કિનારો ભલે હોય પણ હંસ વિનાનો મહાસાગરનો કિનારો રૂડો નો લાગે મારા બાપો. મારી નાત મહાસાગરનો કિનારો કોને કેવી આપણે? મહાસાગરનો કિનારો કહેતા મારા બાપ ગોબર, મારા બાપ ગરજાંગની દેવીની જગ્યા. એ મારી નાત આ મહાસાગરનો કિનારો કહેવાય અને એના કાંઠે એની પાળે જો અમારી નાયત પંખીડા રૂપી નો બેઠી હોય તો મહાસાગરનો કિનારો હારો ન. કવિનું કહેવું છે ભયું ભયું ઘણા હોય પણ ભયમાં ભાવનો એ ભયનો ભેદ હું નો લાગે મારા બાપ દરિયાની દેવી મારા બાપ વરદાન કટારીયાની પેઢીની માલપા ભયનો ભાવ જોવામાં આવે છે મારી નાયતનો ભાવ જોવામાં આવે છે મારી નાયત. મારી નાયત માયા ઘણી મળી હોય સમજ્યા જેવી વાત છે. માયા ઘણી મળી હોય ઈ માયા જો અસુરી હોય તો દેવી નો થાય મારી નાયત નો. માયા ઘણી હોય કરોડો રૂપિયાની મિલકત હોય પણ અસુરી માયા હોય તો દેવી નો ખાય, ભાઈ નો ખાય, મારી નાયત નો ખાય. પણ આજા કટારીયાની પેઢીની માલપા આ ભૂટિયા કુળની આ દેવી મારી રણની દેવી આજા કણુકો ખાવા આવતી બની છે ને મારા બાપ. આ સુરી માયા છે હો રીપિયો રીપિયો ભેગો કરેલો મારા બાપ. વસ્તીનો કણકો કઈ મોટી કઈ મોડો વધારો અને આ કટારીયાની પેઢીની માલપા જો ખંભાતી તાળા ઉતારી અને મારી વસ્તી માંગે નો કરી દો તો તમારા રણની દેવીને કોઈ બદલાય મારી નાયત. વાળી વાવી દુખિયા ઉગ્યા સોળ
પણ કોઈ કર્મની લાગી લેલા હોય તો આમાં દોષ કોને દેવાય મારા મારા બાપુજી કાયમ ગાતા હતા કે જગતની બાલબા બે ભુવા બાકી છે તમારે એક તો મારા બાપ વહત્યાની દેવી મારી કાવીઠિયા કળના કળો ભાગવાની દેવી મારી પાવાની દેવી મારી રાણી અવસરી મારી તને ટપોરો હોય નહીં તારી વેળા છે હો મારી રાણી અવસરી કોડિયા મેલડી મારી પાવાની મારા બાબુ ત્યારી અને મને ના હજી કાલ 12 કલાક નથી ત્યાં ખાઈ બેઠી છો મારી પાવાની દેવી મારા બાપ હોય જો મારી ખાંડી વાયની ખોડિયા મારા બાપ દુનિયાની દેવી તને ટપો મરાય નહીં મારી મા વાલની દેવી મારા બાપ વહ્યા દેવી જહો હે કુટિયા કુળ અત્યારે અમારે બિયાલા પી અને ભુવા બહાર આયા છે બા હા
આ તો નાચની દેવીની હાજરી હોય. આ રણની દેવીની જગ્યાની માલિકા મારી નાચ મારા બાપ માણાની એ મારા બાપ હુરમલની મારી બેસરી રૂપણ મારી મેલડી મારી મુગલી ભરૂચી મારી ભરૂચના કોઠાની મારા બાપ મેઘાની દેવી મારી કડીના કોટની ભેળનારી મારી મુગલી ભરૂચી મારી ભરૂચના કોઠાની દેવી મારી મા રૂપણ મેલડી મારી બેસરી ભલે ભુવાનો પણ બે નામ ઈ દેવીના લેવી અને એક બોળ કંકુ વાળીના હાયરે એક અમારું કોઠી આપ્યું ભલે ભુવાન નથી પણ બે નામ ઈ દઈશું મારી પા મારા બાપ ભીમા મારી માં ઢઈ થઈ ગયા ઘોરિયાળીની પેઢીની માલિકા મારા બાપ નથુનો સહારો બાકી કોઈ આંખમાં નહીં ધરતીમાં કોઈ ધણી નહીં મારા બાપ તારે ઓરતા બોલ્યું તને એવડી મારી બગાવડી મારા બાપ બીમારી મારા બાપ આ કટારીની પેઢીની માલિકા મારી નાય દાદારે સુકમ ખોલી જશે ઈ ધોરિયાળીની પેઢીની માલિકા એક દી સાતું પાનું રાખ્યું મારી નાય દે હો ઇતિહાસ મોટો છે ગાવા દેવાય એવું છે ને પણ મારી નાય ઈ કાવીઠિયા કુળની દીકરી સાતા સગના પાયા 60 વર્ષની લડ્યું જતી રહી જેથી શેલી પછડીએ મારી નાય દીકરી આપી અને ઈ ધોરિયાળીનો સાચું પાનું રાખ્યું આ મારી નાય આ હે
કરતા હોય એ જગ્યામાં દેવી કોકની પાછું વળે આમો જોવે કે બાપ તું એકલી મારા બાપ થોડી દેવી મારા બાપ ભીમાની દેવી મેરા મણની પૂજણી બલી અને આકાશે સડી અને એના બસડાની વાડે આ બધી બલી મારા બાપ ગરીબીનો હિસાબ દેવી ભાળે એ જગ્યામાં દેવી કોકની મેરા મનની કુંડળી બની હામો જોવે મારા બાપ મારી નાજી થોરિયાળીની જગ્યાની માલમાં મારા બાપ નથુનું ઝાલ પાનું ગરીબીનો કોઈ પાર નતો તારે ઈ જાદુ પાનું રાખી અને ઈ એક ને 4 દીકરા દઈ અત્યારે થોરિયાળીમાં 500 ને 1000 પાઘડી બનાવી દીધી મારી મારા બાપ ધનેની દેવી મારા બાપ વરદાન મારા બાપ ગોબરની દેવીના ગુણગાન કરતા હોય મારા બાપ દનિયા વાણિયાની ધલવાણાની જગ્યાની માલબા પાવન ગુદનો નેજો સડાયો હોય ધલવાણાની પેટીની માલબા મારી કોઈ વસતી નબળો નિહાકો છે તારું દાડું ગાયની મારા બાપ દાનવાજી મારા બાપ પાણીયાની ગદીના સમય મારા બાપ ગોવિંદની ગરીબી
કોઈ ઓછી મૂડીએ ઓળતો કરે કોઈ નબળો ન્યાતો કોઈ વસતી માથે લાગ્યો લાગ મંડી મને આ તો મારી રણની દેવીનો મજૂરો છે ને તારો બોલાવો થતો હોય તને ખબર સોગડિયું ટકોરો મરાય નહીં મારા બાપ ગોવિંદની દેવી મારા બાપ કન્યા ભાણીની દેવી કોઈ લાગ્યો લાગ માંડે વસતી માથે મારા બાપ ગોવિંદની દેવી જાય નહીં મારા બાપ ગોવિંદના મારી વસ્તીને બોને હાંકો નાખે તો મને ગોવિંદની દેવીને અમારા ધનજીભાઈ આવ્યા હતા મારા બાપ ભીખાની દેવી મારા બાપ ભીખાની દેવી મારા બાપ ભીખાની દેવી શેઠો મુકેશ ને હો લાવો લાવો જે બે પાંચ ભૂવો વૈદ્યા હોય લાવો તમ તારે પૂર્ણાવતી કરવાનું પછી આપણે કિશનભાઈ ને હોંપવાનું છે અને અમારે મનસુખભાઈ આવે આવો આવો આ તો મારે નાયત નો મજૂરો થાય છે મારા બાપ બનવાની શેત્રુજી વાણ વટી મારા બાપ બનવાની દેવી તારી જગ્યા માં એક દી બાવન ગજનો એસો સડાવી મારા બાપ બનવાની દેવી શેત્રુજી વાણ વટી મારા બાપ બનવાની દેવી કોઈ વસ્તી નબળો નિહાંગો નાખે કોઈ હોશિયાર વાહુણું પડે મારા બાપ બનવાની દેવી તારું અગણું થાય નહીં હો કોઈ દુબળી વાણ જોઈ સાપો પાડે વસતી માથે મારા બાપ બનવાની
સમયની દેવી મારા બાપ વનવાસી આ મારી હા મારી કોઈ ભુવા હાથે ઉભા થઈને ન આવે પણ જો આપણને ખબર હોય કે આ ભુવા છે આજુબાજુ વાળાને તો એ કેવું પડે કે ભુવા છે બધાને થોડો થોડો લાભ દો તમને हमारे बुटिया फूल मारा बाप मंगलानी देवी ए मारी रणनी देवी मारा बाप मंगला मारा बाप बुदरियानी देवी પછી તમને બેન આપવાનું છે ને પ્રભાતી અને પૂર્ણાવતી તમારે કરવાની છે મારા બા મંગલાની અમે તો આનંદ છે કે ચાળી ગામ પણ અત્યારે ચાળી નહીં હું તો કહું છું 60 છે કોઈ ઓછી મૂડીએ વસ્તી ઓરતો કરે તારી રજામાં કોઈ વાત મન ક્યાં જાણી સાપો પાડે કોઈ વહની વેળાયું હવે
હા મારી હા એ તારા ઈ અમર બોલ હવે ભાઈ સમય ઘણો લઈ લીધો છે, કલાક દોઢ કલાક ગઈ નાખ્યું છે અને અત્યારે માતાજી અમારા પિયાલા પી મારા બાપ વરદાન ગોબરની દેવી અને મારા બાપ ધનાની દેવી અત્યારે ગાદી માથે વિરાજમાન હોય અને બુટિયા ફૂલ ઓળે કલાના થઈ બેઠા હોય બધા એટલે મારું કહેવાનું એટલું છે કે જગ્યા અહીંયા જેટલી હોય ને એટલા રમજો અને મોજ કરજો, ઘડી ઘડી લંબાવા દેજો મને. તમે જો એક હારે બધા રમશો મારા બેન કરવું પડશે. હા તમારું સંતર હમણાં કહો ઘડી ઘડી ના ના નહીં ઉભા થાય બધા થોડું થોડું રમો અને મારા ભાગમાં જલણિયા તો બે આવવા પડે ને. સંતર ભાગ હા ગાય ગાય લ્યો બધાની ફરમાઈશ છે એટલે એ સંતર વાગે એ સંતર વાગે
મનસુખભાઈ અને કિશનભાઈ આવો.